हेलो विद्यार्थी मित्रों, आजना आपड़ा आ लेक्चर में आपणे जेडब्ल्यू मेन 2013 में पूछायेलो दाखलो लईए। धोरण 11 विषय छे गणित, प्रकरण नंबर 3 त्रिकोणमितीय विधेयो एटले के ट्रिग्नोमेट्रिक फंक्शन। हवे सोल्व प्रॉब्लम छे पार्ट नंबर 30। त्रिकोण ए बी सी डी इज अ ट्रेपेजियम सच डेट ए बी अने सी डी आर पेरेलल छे, एटले के पेरेलल एटले के समांतर छे। बीसी અને સીડી પરપેન્ડિક્યુલર એટલે બે 90 અંશનો ખૂણો બનાવે। ખૂણો એડીબી બરાબર થીટા છે, બીસી નું માપ આપ્યું છે પી અને સીડી નું માપ ક્યુ આપ્યું છે, તો પછી એબી બરાબર કેટલા? જેડબલી મેઇન 2013 પૂછાયેલો છે। પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર ઇન્ટુ સાઇન થીટા ના છેદમાં પી કોસ થીટા પ્લસ ક્યુ સાઇન થીટા, બી જવાબ છે। પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર કોસ થીટા ના છેદમાં પી કોસ થીટા પ્લસ ક્યુ સાઇન થીટા, અને સી નો જવાબ છે પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર ના છેદમાં પી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ ક્યુ સ્ક્વેર સાઇન થીટા, અને ડી જે છે તેનો જવાબ છે પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર ઇન્ટુ સાઇન થીટા ના છેદમાં પી કોસ થીટા પ્લસ ક્યુ સાઇન થીટા આખાનો સ્ક્વેર। તો સૌથી પહેલા તો એબી અને સીડી પેરેલલ આપણે દોરીએ, તો આ છે એબી, આ છે સીડી, પછી દીધું છે સીડી અને સી ડી અને બીસી પરપેન્ડિક્યુલર છે, બરાબર, એટલે કે મારે ડી અહીંયા લઈશ અને સી અહીંયા લેવો પડશે, એટલે કે બીસી અને સીડી થઈ ગયો 90 અંશ નો ખૂણો। હવે ટ્રેપેજિયમ છે એટલે કે એડી ને હું જોઈન્ટ કરી દઈશ, એટલે આ ટ્રેપેજિયમ થઈ ગયો, આ બે બાજુ જે છે એ પેરેલલ ભયા। હવે ખૂણો એ ડી અને બી, ખૂણો એ ડી અને બી માટે આપણને આપેલો છે આ છે થીટા આપ્યો છે, બી સી નું માપ છે પી અને સી ડી નું માપ છે ક્યુ, ને મારે માપ મેળવવાનું છે એ બી એટલે કે એક્સ મેળવવાનું છે, અહીંયા આપણે એમ લઈ લઈએ અને ઉંસનો ખૂણો। હવે આપણે સોલ્વ કરીએ કે સમજો આ સીડીનું માપ ક્યુ હોય તો એની સામેની બાજુનું માપ પણ ક્યુ થશે, આખું એક્સ છે ને એમ બી જે છે એ ક્યુ છે, તો એ એમ એ એક્સ માઇનસ ક્યુ થાય। હવે આ ખૂણો લઈ લ્યો આલ્ફા, તો આ ઝેડ બને છે એટલે ખૂણો બી પણ થશે આલ્ફા, જો આ થીટા અને આલ્ફા હોય તો ખૂણો એ બને પાય માઇનસ આલ્ફા પ્લસ થીટા, કારણ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 હોય એટલે। હવે આ પી છે ને આ ક્યુ છે, તો આ પાયથાગોરસ થિયરમ વાપરો તો આ કર્ણ બનશે, તો આ કર્ણ હોય તો એનું માપ થાય પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર, વર્ગમૂળમાં પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર। હવે સાઇન આલ્ફા તમે મેળવી શકો કે સાઇન આલ્ફા આપણે શું લઈએ કે સામેની બાજુ પી છેદમાં કર્ણ છે પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર, અને કોસ આલ્ફા બરાબર પાસેની બાજુ ક્યુ અને કર્ણ રૂટમાં વર્ગમૂળમાં પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર। હવે છે ને સાઇન સૂત્ર વાપરો તમે, તો સાઇન સૂત્ર આપણે વાપરીએ તો એક તો આ બાજુ લઈએ અને બીજું આપણે કે એક્સ મેળવવાનું છે એટલે કે ડી લઈશું, તો સાઇન સૂત્ર પ્રમાણે કે એક્સના છેદમાં સાઇન થીટા બરાબર વર્ગમૂળમાં પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર ના છેદમાં સાઇન ખૂણો એ, પણ એની જગ્યાએ આપણે પાઈ માઇનસ આલ્ફા પ્લસ થીટા લખવું, તો એક્સના છેદમાં સાઇન થીટા બરાબર વર્ગમૂળમાં
पी स्क्वेर प्लस क्यू स्क्वेर साइन ए एटले के पाई माइनस काउंस में अल्फा प्लस थीटा एटले के वर्गमूल में पी स्क्वेर प्लस क्यू स्क्वेर ना छेद में साइन अल्फा प्लस थीटा, कारण के साइन पाई माइनस थीटा बराबर साइन थीटा। चलो एटलू बधाने समझ में आवी गई। ओके तो हवे एटलो भाग आपणे साफ करी नाखीए। એટલે કે x ના છેદમાં sin થીટા છે બરાબર વર્ગમૂળમાં p² + q² ના છેદમાં હતું sin થીટા + આલ્ફા, ને બીજું આપણી પાસે મેળવેલું પડેલું હતું કે sin આલ્ફા બરાબર p ના છેદમાં વર્ગમૂળમાં p² + q² અને cos આલ્ફા બરાબર એટલે કે પાસેની બાજુ q ના છેદમાં વર્ગમૂળ p² + q² તો x બરાબર sin થીટા ઇન્ટુ વર્ગમૂળમાં p² + q² sin થીટા + આલ્ફા નું સૂત્ર મૂકો કે sin થીટા ઇન્ટુ cos આલ્ફા + cos થીટા ઇન્ટુ sin આલ્ફા તો sin થીટા ઇન્ટુ વર્ગમૂળમાં p² + q² હવે sin થીટા તો એમ જ રહે cos આલ્ફા એટલે q / વર્ગમૂળમાં p² + q² sin આલ્ફા એટલે p ના છેદમાં વર્ગમૂળમાં p² + q² અને cos થીટા હવે અહીંયા છે ને લસાઅ રૂટમાં p² + q² તો છેદનો છેદ અંશમાં જાય તો હવે પદ થશે કે sin થીટા હવે રૂટ p² + q² ઇન્ટુ રૂટ p² + q² એટલે કે p² + q² થાય છેદમાં q ઇન્ટુ sin થીટા + p ઇન્ટુ cos થીટા પણ x એટલે છે ab તો ચેક કરો કયો જવાબ આવશે p cos થીટા + q sin થીટા p cos theta plus q sin theta અને p square plus q square sin theta એટલે જવાબ આવશે a આપણો સાચો જવાબ તો હવે પછી શું તો લેક્ચર નંબર 14 પણ એનું નોટિફિકેશન મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તેમજ જો વિડીયો પસંદ આવે તો લાઇક જરૂર કરજો અને તમારા મિત્રોને શેર કરો